Hello friends, welcome to our lecture series. I am Prakash Virja and now the start of question number 3. Property of direct delta function. તો આ જે ત્રીજો અને નેક્સ્ટ આના પછીનો ક્વેશ્ચન છે મોસ્ટ આઈએમપી છે બેમાંથી એક તો હશે જ એક્ઝામ ઓકે. તો એ રીતે આપણે તૈયારી કરવાની છે. પ્રોપર્ટી છે એ યાદ રાખવી પડશે. ડાયરેક્ટ તમને આપેલી છે. તો property of direct delta function. We will explain some of the important properties of the direct delta function. So first, f of x into delta x minus a is equal to f of a delta x minus a. This is directly obtained from the definition. આપણે direct delta function ની definition માં આપણે જોયું હતું. તો f of x delta x minus a is equal to શું થશે? f of a delta x minus a થશે. તો f of x delta x minus a dx is equal to f of a જે થશે. એનો ફર્સ્ટ ગુણધર્મ છે. નાઉ સેકન્ડ આપણે જોઈએ ઇન્ટિગ્રેશન ઓફ માઇનસ ઇન્ફિનિટી ટુ ઇન્ફિનિટી f of x ડેલ્ટા ડેશ x માઇનસ a dx ઇઝ ઇક્વલ ટુ શું થશે? ઉપરનું હતું એ જ રીતે પણ એનું માઇનસ f ડેશ a વેલ્યુ થશે. ત્રીજું જોઈએ આપણે ડેલ્ટા x સ્ક્વેર માઇનસ a સ્ક્વેર એનું શું થશે? ઇઝ ઇક્વલ ટુ 1/2a delta x minus a plus delta x plus a where a greater than 0. થર્ડ આપણે જે એનો ગુણધર્મો જોયો. ત્યારબાદ ચોથું જોઈએ ફોર્થ ડેલ્ટા બ્રેકેટ માઇનસ એક્સ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એક્સ. તો અહીંયા શું થશે? ઇવન ફંક્શન થશે. માઇનસ સાઇનનું આપણે પાચન કરી નાખ્યું છે. તો શું એની વેલ્યુ મળે? ડેલ્ટા પ્લસ એક્સ વેર ડેલ્ટા ફંક્શન ઇઝ અ ઇવન ફંક્શન. ફોરિયર સિરીઝની જેમ જ પછી ડેલ્ટા સી ઇન્ટુ એક્સ માઇનસ એ ઇઝ ઇક્વલ ટુ શું થશે? 1/માનાંકમાં સી ઇન્ટુ ડેલ્ટા એક્સ માઇનસ એ. સી શું છે? અહીંયા કોન્સ્ટન્ટ છે. પછી ઇન્ટિગ્રેશન ઓફ ડીએક્સ ઇન્ટુ ડેલ્ટા એક્સ માઇનસ એ ઇઝ ઇક્વલ ટુ 1. સો ડેલ્ટા ફંક્શન ઇઝ અ નોર્મલાઇઝડ 1 આવે છે એટલે આપણે શું કહી? નોર્મલાઇઝ ફંક્શન છે. ત્યારબાદ adjunct of delta x is equal to del x. તો delta function is a real function. આપણે ક્વોન્ટમ મિકેનિક્સમાં પણ જોઈ લીધું. ત્યારબાદ આઠમું જોઈએ તો delta x minus b into delta a minus x dx is equal to શું થશે? delta a minus b. અને છેલ્લું delta x square minus s square is equal to 1/માનાંકમાં a in bracket delta x minus a plus delta x plus a where a less than 0. અહીંયા greater than હતા, અહીંયા less than છે. ઓકે, તો આ રીતે આપણે 9 પ્રોપર્ટી છે. ફરીથી આપણે રિપીટ કરી નાખી. તો પ્રોપર્ટી ઓફ ડાયરેક્ટ ડેલ્ટા ફંક્શન 3 માર્કમાં પૂછાય તો તમારે 6 લખવાનું થાય અને 2 માર્કમાં પૂછાય તો કોઈ પણ 4 લખવાની થશે. તો ફર્સ્ટ આપણે જોઈએ f of x delta x minus a is equal to f of a into delta x minus a. This is directly obtained from the definition of direct delta function ની આપણે ડેફિનેશનમાં આપણે જોઈ લીધું હતું. તો f of x into delta x minus a dx is equal to શું થશે? f of a. આપણે આગળના ઇક્વેશનમાં એ જોયું હતું. ઇક્વેશન 1 શું હતું? તો ઇક્વેશન તમે 1 માં આપણે આ જોયેલું છે. રેડી? f of a તમને મળી જાય છે. ત્યારબાદ હવે આપણે નેક્સ્ટ જોઈએ સેકન્ડ નંબરની પ્રોપર્ટીઝ. તો ઇન્ટિગ્રેશન ઓફ માઇનસ ઇન્ફિનિટી ટુ પ્લસ ઇન્ફિનિટી f of x. હવે હું લીધું છે ડેશ એડજોઇન્ટ ટાઈપ એટલે કે જે છે એના કરતાં વિપરીત લેવાનું છે. તો ડેલ્ટા ડેશ x માઇનસ a dx ઇઝ ઇક્વલ ટુ શું થશે? ઓલામાં પ્લસ f of a મળતા હતા, આમાં માઇનસ f ડેશ a તમને મળશે. ત્યારબાદ આપણે જોઈએ થર્ડ ડેલ્ટા x સ્ક્વેર માઇનસ a સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ શું થશે? 1/2a ઇન બ્રેકેટ ડેલ્ટા x માઇનસ a પ્લસ ડેલ્ટા x પ્લસ a વેર a ગ્રેટર ધેન 0. આ કન્ડિશન વાહે લખવાની છે. જો તમે કન્ડિશન નહીં લખો તો તમારો માર્ક માંથી કટિંગ કરી શકશે. ઓકે, નાઉ ફોર્થ જોઈએ f of minus x is equal to delta x. તો આપણે શું શીખાય? ડેલ્ટા ફંક્શન ઇઝ અ ઇવન ફંક્શન. ત્યારબાદ ડેલ્ટા c into x minus a is equal to શું થશે? 1/માનાંક c into delta x minus a. Integration of delta x dx into delta x minus a is equal to 1. 1 આવે તો શું થાય? delta function is a normalized function. ત્યારબાદ નેક્સ્ટ
એક્સજોઇન્ટ ઓફ ડેલ્ટા એક્સ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એક્સ, તો શું થાય, એક્સજોઇન્ટનું એ જ સ્વરૂપ મળતું હોય, મૂળ જે ફંક્શન છે એનો જ તમને એક્સજોઇન્ટ બરાબર બે સરખા જ મળતા હોય, તો ડેલ્ટા ફંક્શન શું છે, રિયલ ફંક્શન છે. ત્યારબાદ આઠમું જોઈએ તો ઇન્ટિગ્રેશન ઓફ ડેલ્ટા એક્સ માઇનસ બી ઇન્ટુ ડેલ્ટા એ માઇનસ એક્સ ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એ માઇનસ બી થાય. એન્ડ ના લાસ્ટ ડેલ્ટા એક્સ સ્ક્વેર માઇનસ એસ સ્ક્વેર, જો પ્રોપર્ટી નંબર 3 જેવી જ છે, ડેલ્ટા એક્સ સ્ક્વેર માઇનસ એસ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1 અપોન માનાંકમાં એ 2 માનાંકમાં એ. પણ અહીંયા કન્ડિશન શું હતી, a ગ્રેટર ધેન 0 હતી, અને અહીંયા છેલ્લામાં શું છે, a લેસ ધેન 0 છે. બાકી માત્ર કન્ડિશન ઉપર જ ફરશે. એક ગ્રેટર ધેન 0 આવે તો અહીંયા માનાંક આવશે નહીં, અને લેસ ધેન 0 આવે તો અહીંયા માનાંક આવશે. ઓકે, બાકી સેમ ટુ સેમ છે. તો આ રીતે છે પ્રોપર્ટી ઓફ ડાયરેક્ટ ડેલ્ટા ફંક્શન. ત્યારબાદ આપણે જોઈએ નેક્સ્ટ એના પછીનું ક્વેશ્ચન કે 3 ડાયમેન્શન ડાયરેક્ટ ડેલ્ટા ફંક્શન. ઓલી 1 ડાયમેન્શનની પ્રોપર્ટી હતી, હવે આપણે 3 ડાયમેન્શન માટેની પ્રોપર્ટી ઓફ ડાયરેક્ટ ડેલ્ટા ફંક્શન જોવાનું છે. તો ધ 3 ડાયમેન્શનલ ડાયરેક્ટ ડેલ્ટા ફંક્શન ઇઝ રિપ્રેઝન્ટ બાય ધ મેની વેઝ. તો ઘણા બધાઓ છે એની પ્રોપર્ટી છે. તો એમાં પહેલું જોઈએ કે ડેલ્ટા ઇન બ્રેકેટ r માઇનસ r ડેશ ઇઝ ઇક્વલ ટુ શું થશે, ડેલ્ટા x માઇનસ x ડેશ ઇન્ટુ ડેલ્ટા y માઇનસ y ડેશ ઇન્ટુ ડેલ્ટા z માઇનસ z ડેશ. તો ફર્સ્ટ પ્રોપર્ટી આપણે આવડી જાય, r માઇનસ r ડેશ થી ચાલુ કરીને 3 ડાયમેન્શન x માઇનસ x ડેશ, y માઇનસ y ડેશ એન્ડ z માઇનસ z ડેશ. ત્યારબાદ આપણે સેકન્ડ ડેલ્ટા r માઇનસ r ડેશ ઇઝ ઇક્વલ ટુ લિમિટ, જો r માઇનસ r ડેશ જ આવશે, પણ અલગ અલગ રસ્તાઓ કીધા છે, મતલબ જવાબ તમને અલગ અલગ મળશે એમ કીધું છે. રેડી, ફર્સ્ટ જવાબ આપણે આ મળ્યો છે, બધા એમાં લેફ્ટ સાઈડ તો સરખું જ હશે, પણ રાઈટ સાઈડ છે તમને અલગ અલગ મળશે, એટલે જ એમ કીધા છે મેની વેઝ. તો સેકન્ડ જોઈએ કે ડેલ્ટા r માઇનસ r ડેશ ઇઝ ઇક્વલ ટુ લિમિટ સિગ્મા માઇનસ સિગ્મા ટેન્સ ટુ 0, સિગ્માથી 0 લગીનું ઇન્ટિગ્રેશન લિમિટ લગાડવાની છે. તો 1 અપોન 2 પાઈ બાય 3/2 ઇન્ટુ સિગ્મા ક્યુબ એક્સપોન્શિયલ ઓફ x માઇનસ x ડેશ સ્ક્વેર પ્લસ y માઇનસ y ડેશ સ્ક્વેર પ્લસ z માઇનસ z ડેશ સ્ક્વેર અપોન 2 સિગ્મા સ્ક્વેર. ઓકે, નાવ થર્ડ જોઈએ કે ડેલ્ટા r માઇનસ r ડેશ ઇઝ ઇક્વલ ટુ 1 અપોન 2 પાઈ ક્યુબ triple integration of minus pi to plus minus infinity to plus infinity exponential of I r minus r dash into dx into dy into dz. ત્યારબાદ ચોથું જોઈએ કે ડેલ્ટા r માઇનસ r ડેશ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા r માઇનસ r ડેશ ઇન્ટુ ડેલ્ટા theta minus theta dash into delta phi minus phi dash upon r square upon sin theta where r theta and phi are the spherical polar coordinate. યાદ રાખવાનું છો, ઘણી બધા જ યુનિટમાં પોલાર કોઓર્ડિનેટ આવ્યા છે. સ્ફિયર એટલે કે કોઈ પોલો ગોળો હોય તેના કયા કયા કોઓર્ડિનેટ હોય, તો કે r થીટા અને phi. આપણે લાંગ્રેન્જિયન ઇક્વેશનમાં આપણે જોયું હતું કે સ્ફેરિકલ કોઓર્ડિનેટ સ્ફેરિકલ પેન્ડ્યુલમ હતું, એને આપણે લાંગ્રેન્જિયન મોશન ઇક્વેશન તાર્યું હતું, એની ઉપર જે આપણે ઇક્વેશન આવ્યા હતા r થીટા અને phi. ત્યારબાદ ફિફ્થ તો કે ડેલ્ટા r માઇનસ r ડેશ ઇઝ ઇક્વલ ટુ r ડેલ્ટા r માઇનસ r ડેશ અપોન r સ્ક્વેર ઇન્ટુ ડેલ્ટા ઓમેગા માઇનસ ઓમેગા ડેશ વેર ઓમેગા બી ધ સોલિડ એંગલ, જે બદલાતો છે નહીં. ત્યારબાદ આપણે ડેલ્ટા r ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એક્સ ઇન્ટુ ડેલ્ટા વાય ઇન્ટુ ડેલ્ટા ઝેડ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા r અપોન 4 પાઈ r સ્ક્વેર. તો આ રીતે 3 માર્કમાં પૂછાય તો 6 લખવાનું થશે, 2 માર્કમાં પૂછાય તો 4 લખવાનું થશે. તો આ રીતે છે 3 ડાયમેન્શન માટેની ડાયરેક્ટ ડેલ્ટા ફંક્શનની પ્રોપર્ટીઝ. r ડેલ્ટા r ડેશ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા x માઇનસ x ડેશ ઇન્ટુ ડેલ્ટા y માઇનસ y ડેશ ઇન્ટુ ડેલ્ટા z માઇનસ z ડેશ. સેકન્ડ નંબરની છે ડેલ્ટા r માઇનસ r ડેશ ઇઝ ઇક્વલ ટુ લિમિટ સિગ્મા ટેન્સ ટુ 0 1 અપોન 2 પાઈ બાય 2 પાઈ રેસ ટુ 3/2 into sigma cube exponential of x minus x dash square plus y minus y dash square plus z minus z dash square upon 2 sigma square.
થર્ડ ડેલ્ટા x r minus r dash is equal to 1 upon 2 pi cube triple integration of minus infinity to plus infinity to exponential of I r minus r dash into del x del y del z. Fourth, delta r minus r dash is equal to delta r minus r dash delta theta minus theta dash delta phi minus phi dash upon r square sin theta, where r, theta and phi is equal to spherical polar coordinate. Delta r minus r dash is equal to delta r minus r dash into delta omega minus omega dash upon r square, where omega is a solid angle કે જે એંગલ બદલાતો નથી. Delta r is equal to delta x delta y delta z is equal to delta r upon 4 pi r square, જે પોલાગોળાનો ઘનફળનું સૂત્ર છે. ઓકે, તો આ રીતે આપણા બે ક્વેશ્ચનનો કે 2 ડાયમેન્શન માટેની કે 1 ડાયમેન્શન માટેની પ્રોપર્ટી ઓફ ડાયડેલ્ટા ફંક્શન અને 3 ડાયમેન્શન માટેની ડાયડેલ્ટા ફંક્શનની પ્રોપર્ટી આપણે જોઈએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોશું. ઓકે, થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય